એલા, તું ચિંતા શેની કરે છે? તારી આગળ તારા પાપ નથી, તારી આગળ આ મેલડીનો પંજો હાલે છે. જે દી તે મને યાદ કરી એ દીથી તારા દુઃખના ચોપડા મેં બાળી નાખ્યા છે. જા, મોજ કર. તારા ઘરના ઉંબરે હું મેલડી ચોકીદાર બનીને બેઠી છું. બોલ જય મેલડી માં. સાંભળી લેજે દુનિયાના માનવી, તું ભલે દુનિયાથી હારી ગયો હોય, પણ જો તારી પાસે મારો એક વેણ હશે ને, તો તારા હારેલા બાજીને હું જીતમાં ફેરવી નાખીશ. જે તારી સામે આંખ ઉઠાવશે એની 7 પેઢીઓના નસીબમાં માત્ર દુઃખ અને અંધારું કરી નાખતા મને વાર નહીં લાગે. હું એ મેલડી છું જે અશક્યને શક્ય કરી જાણું અને ડૂબતા વહાણને કાંઠે લાવી જાણું. આજથી તારા દુઃખ મારા અને મારો પરચો તારો. બોલ જય મસાણી મેલડી. તું ભલે મને પથ્થર માનતો હોય, પણ હું એ પથ્થર છું જેની આડે આખું જગત નમે છે. તે ભલે પાપના પોટ બાંધ્યા હોય, પણ જો એકવાર મારા શરણે આવીને પશ્ચાતાપનું એક આંસુ પાડીશ ને, તો તારા 7 જન્મોના પાપ ધોવાની તાકાત આ મેલડી રાખે છે. હું એ દેવી છું જે રંકને રાજા બનાવી જાણું અને અભિમાનીના અહંકારને ધૂળમાં મેળવી જાણું. તું ગભરાય છે કોનાથી? જેનીમાં મેલડી હોય એને કાળનો પણ ડર ન હોય. તારા દુઃખના દિવસો હવે પૂરા થયા સમજજે, કારણ કે તે મારી સાંકળ ખખડાવી છે. જા જા, મોજ કર બાપ. તારા ઉંબરે દીવો બળતો હશે ત્યાં સુધી તારી પેઢીઓ પર આંચ નહીં આવવા દઉં. આ મેલડીનું વેણ છે.